મહિનો બેસે એટલે કણે કણમાં રજે રજમાં આભા મંડળમાં એક ઉમળકો છે એ હિલોળા લેતો હોય, આભા મંડળમાં વાદળાઓ છે એ હસબસે સાગર લોટ હળહળ ગગન સુનું નોબત ગળે, દરિયો છે એ નોબત વગાડવા માંડે, વાદળા આભા મંડળમાં જેને કહેવાય રમતું રમવા માંડે. એવો જ પશુ પક્ષી જળ જે કાંઈ જળ ચેતન બધાય માનવીઓ એ કિલોળ કિલોળ કરવા માંડે. આહાડ ઘૂંબીએ લૂંબીએ ગંબર વેદળ બેવળ ચોવળીએ મહલાર મહેલીએ લાટ ગહેલીએ નીર ચલે ને ચલે નળિયા, ઇન્દ્ર ગાજ ગાજ કરે ધર્ગ ઉપર અંબર નૈયા સરંગુ ભરિયા ગજમાલ નથું તણ કુંવર ગાલણ સોય તણી રત સાંભળ્યા. એમ એ આહાડ મહિનો હોય ને એમાંય આષાઢી બીજ હોય અને એમાંય કચ્છી માળુને બધાને તો નવા વર્ષની ખૂબ ખૂબ ખાસ વધાય, કચ્છી નવું વર્ષ પણ કહેવાય. અને જગન્નાથ એટલે જગતનો નાથ, એમનો જ્યારે જગન્નાથ યાત્રા એ ઘટોઘટમાં જગન્નાથ યાત્રા પુરીમાં નીકળે, અમદાવાદમાં નીકળે, ભાવનગરમાં પણ નીકળે છે, એ તો છે જ. પણ આમ જોઈએ તો કરોડો દુનિયામાં વસતા જગન્નાથ ભગવાનના ભક્તો છે એના હૈયાની માલી કોર પણ હરખની યાત્રા આમ રથયાત્રા નીકળવાની હરખની એક હેલીની ઉભરાતી હોય છે. બસ જગન્નાથ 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 થતું હોય એ જગતનો નાથ છે. એ નગરચર્યાએ જ્યારે નીકળે છે ત્યારે એ આનંદ એનું કોઈ વર્ણન નથી થતું. જ્યારે એક સરસ વાત છે, એક ગોપીને કોઈ પૂછ્યું કે ભગવાન કૃષ્ણના દર્શન કર્યા પછી કે તમને કેવું લાગે, તો કે આંખીને કો ફલ આજ હી પાયો. મને ભગવાને આંખું આપી છે, ગોપી કહે એ આંખું શું કામે આપી મને ખબર નહોતી કાંઈ, પણ આજ ખબર પડી કે કૃષ્ણના દર્શન થયા એટલે મને ખબર પડી કે આંખું મને મળી એનું ફળ શું કે આના દર્શન થયા એ આજ આનંદ આવ્યો. એ કૃષ્ણ છે, એ જગન્નાથ છે. એટલે એવો આનંદ છે. વિશ્વમાં વસતા જગન્નાથ ભગવાનના જેટલા ભક્તો છે એને ખૂબ ખૂબ વધાય, અષાઢી બીજની ખૂબ ખૂબ વધાય, જગન્નાથ યાત્રાની વધાય. અને એક ભક્તિ સાથે સનાતન ઉજળી પરંપરાને ધારાને સાથે લઈ અને વિશ્વની માલિકો વિશ્વના ફલક ઉપર ભારતનો ડંકો વાગી રહ્યો છે અને વાગતો જાય. સુપર પાવર બને, દરેક જ્ઞાતિ એક થઈ અને ધર્મની નેક ટેકીના રસ્તે ચાલી અને આવા ધર્મોત્સવ ઉજવતા રહીએ, એક બને નેક બને અને ભારતીને સુપર પાવર બનાવે. પશુ પક્ષી જળચેતન પ્રકૃતિ ઝાડવાઓ નદીઓ દરિયા એ બધાયમાં આપણે જગન્નાથના દર્શન કરવા માંડી. ક્યાંય પ્લાસ્ટિક ફેંકવાનું આપણને મન ન થાય, ક્યાંય નુકસાન કરવાનું મન ન થાય, ખોટી રીતે પાંદડું તોડવાનું મન ન થાય. એ બધું જ્યારે થાય ત્યારે જગન્નાથની યાત્રા ઘટોઘટમાં નીકળી એવો સાર્થક થશે. જય જગન્નાથ.